फ्रेंड्स, वेलकम टू माय चैनल। मारा वीडियो नी अंदर आपणे जोईए चेप्टर 18 विषय गुजराती धोरण 9। तेमां आपणुं चेप्टर छे 18मुं पंगुम लंगयती गिरिम। तेमां ना आईएमपी जे क्वेश्चन्स छे तेना आजनो आ वीडियो छे। तो आजनो आ वीडियो शुरू करता पहेला जो तमे मारी आ चेनल पर नवा होय तो मारी आ चेनलने सब्सक्राइब करी तेना बेल आइकन पर क्लिक करवानुं न भूलता। शुरू करीए वीडियो। અરુણિમાએ કયો સંકલ્પ કર્યો? ઉત્તર, હું પર્વતારોહણ કરીશ જ। પ્રશ્ન 2, અરુણિમા દ્વારા ભારતના યુવાનોને કયો સંદેશો મળે છે? ઉત્તર, અરુણિમા દ્વારા ભારતના યુવાનોને એ સંદેશ મળે છે કે યુવાનો પડકારો સામે લડતા શીખે, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળથી આગળ વધે, માણસ મનથી અપંગ ન બને, જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે છતાં તેનાથી નાશીપાસ થવાને બદલે તેમાંથી રસ્તો શોધી બહાર નીકળવાનો પ્રયાસ કરશે તો સફળતા જરૂર મળશે। ત્યાર પછીનો ચોથો પ્રશ્ન, પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? ઉત્તર, પર્વતારોહણ વખતે અરુણિમાને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો। તેને કૃત્રિમ પગ વારંવાર ખસી જતો, એના શરીરનું વજન તેનો પગ ઉઠાવી શકતો નહીં, તેનાથી આગળ ચલાતું નહીં, છતાં તેણે પ્રયાસો ચાલુ રાખ્યા। અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા વિહેરી સ્ટેમ પર પહોંચી, ત્યાંથી તેણે એવરેસ્ટ પર પહોંચવાનું હતું, પણ એના બાટલામાંથી ઓક્સિજન ખલાસ થવા આવ્યો હતો। તેમ છતાં તેણે પાછા ફરવાને બદલે જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો અને 1.5 કલાકમાં તે એવરેસ્ટની ટોચ પર પહોંચી। આ તેના લોખંડી મનોબળની જીત હતી, પણ પાછા ફરતા તો ઓક્સિજન રહ્યો જ ન હતો। ત્યાં એક બ્રિટિશ પર્વતારોહકે તેના તરફ ઓક્સિજનનો એક બાટલો ફેંક્યો। એ પ્રશ્ન હલ થયો ત્યાં કૃત્રિમ પગનો સાથ જ ન મળ્યો। કૃત્રિમ પગ વગર તેણે ઘસડાતા ઘસડાતા કેમ્પ 4 થી સમિટ સુધીનું 3500 ફૂટનું અંતર 24 કલાકમાં કાપ્યું। જો મારો આ વિડીયો તમને ઉપયોગી થયો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી આ ચેનલ સિરી એજ્યુકેશન ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા અને કમેન્ટ કરવાનું ન ભૂલતા। થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો।